नमस्कार विद्यार्थी मित्रों, सुप्रभातम। 14 पाठ, चतस्रो विद्या, चार विद्याओं। तो चार विद्याओं विषयनी समझूती आपणे आगळ पण जोई गया, हवे एक थोड़ो छेले भाग बाकी है, जेमां सौप्रथम आपणे पूर्वे जे पण आचार्यो जे पोतानो मत दर्शाव्यो है अने ए मतनो सौ कोई पण जे स्वीकार करनारा है એ પ્રમાણેની જે ત્રણ વિદ્યાઓ, કોઈ ત્રણ વિદ્યા, કોઈ બે વિદ્યા, કોઈ એક વિદ્યા, એ આપણે અગાઉ જોઈ ગયા કે જે મનુના જે શિષ્યો છે, એટલે ભગવાન મનુના જે શિષ્યો છે, જે માનવો છે, તો મનુ ભગવાને જે મત દર્શાવ્યો કે જેમાં ત્રણ વિદ્યાઓ છે, કુલ આપણે ચાર વિદ્યાઓ જે કહી એ કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં ચાણક્ય કહેલી છે, આમિક્ષિકી, વાર્તા, ત્રય અને દંડનીતિ। तो मनोना मतने स्वीकार करना सब कोई कितने विद्या कहे है? त्रण विद्या कहे है, त्रय, वार्ता ने दंड नीति। जब वार्ता ने दंड नीति बे ज विद्या यो मत कोने स्वीकारे लो है? बृहस्पति ना मतने स्वीकार करना सब कोई है अने द्वितीय गुरु शुक्राचार्य नो मतने स्वीकार करना सब कोई मात्र एक ज विद्या એટલે કે दंड नीति नेच कहे है। जर कौटिल्य अर्थशास्त्र मा जे चाणक्य अथवा जे विष्णुगुप्त એટલે જે પણ મેં તમને એનો પરિચય આપેલો છે સૌપ્રથમ શરૂઆતમાં, તો એ ચાણક્ય અથવા કે કૌટિલ્ય જે કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં રાજનીતિની બાબતમાં જે ચાર વિદ્યાઓ છે એને ખાસ સમજવાની છે। તો સૌપ્રથમ આપણે પહેલા દરેકનો મત એ પછી કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં કૌટિલ્ય જણાવેલો ચાર વિદ્યાઓ જે જણાવી છે તે અને ચારે વિદ્યાઓનું મહત્વ આપણે સમજી ગયા કે આમિક્ષિકી योग्य परीक्षण द्वारा सत्य दर्शन करावती एक विद्या है, त्रय એટલે કે ત્રણ વેદોમાં ધર્મ અધર્મ વિશેની સમજ છે, એ સિવાય વાર્તા, તો વાર્તા પણ મેં તમને કહ્યું કે વાર્તા એટલે શબ્દનો અર્થ અહીંયા શું થશે, વાર્તા એટલે કૃષિ કાર્ય, પશુપાલન અને વેપાર વાણિજ્ય। હવે એ સિવાય દંડનીતિ વિશેનો હજુ મહત્વ આપણે આગળ સમજવાનું છે। सौप्रथम आमिक्षिकी विद्या जैसे सबल और निर्बल नो परीक्षण करावती एक विद्या है, ये दरेक लोगों नो उपकार करना है, उन्नति ना समय मा के पछी आफत ना समय मा समान सहज रीते आपड़ा विचार ने समान राखे है अने विचार वचन ने कर्म मा हर हमेशा ये निपुणता ने संपन्न करे छे, ये आमिक्षिकी एटले योग्य आपणे नो परीक्षण द्वारा आप सत्य दर्शन कर सकिए, प्रत्यक्ष जो सकिए, विद्या प्राप्त करनी जरूरी है। त्रण वेद नु ज्ञान प्राप्त करव जरूरी है, ये विद्या जरूरी है। शा माटे? धर्म ने अधर्म माटे, कर्तव्य ने अकर्तव्य माटे। धर्म कोने कहेवाय? धर्म कोने कहेवाय? साचु आपणो कर्म कयुं छे, कयुं कर्म न करवुं जोईए, कयुं काम न करवुं जोईए, तो आ बाबतनी समजण त्रण वेदों में है। तो हवे आगळ जोईए आपणे दंड नीति विषे आज जे समजवानुं छे, छेल्ले मे तमने जे अनुवाद लखायेलो आमिक्षिकी, त्रण वेद अने वार्तानुं ज्ञान आपती विद्याना योग अने क्षेमना साधन वाळो दंड छे तेनी नीति, ते दंड नीति छे। अहींया सुधी मे तमने अनुवाद लखायेलो, हवे मां योग अने क्षेम विषे पण समजायतो। योग अने क्षेमना साधन वाळो दंड, योग एटले के जे पण संपत्ति आपणे प्राप्त करीए छे अपराधी सजा करने राज्य परिवार समाज प्रमाण नियत करेला हो दंड वे अपराधी ने सजा थवी जोईए। जो अपराधी ने सजा न थाय तो पछी राज्य मा राजा सफल थतो नथी। एटलो याद राखो के जो राजा ए पोतानी प्रतिभा थी, राजा गमे तेटलो निपुण छे, होशियार छे, महान छे, पराक्रमी राजा छे, पण दंड नीति न अपनावे तो बराबर राज्य न चलाई सके, एमां ए सफल थतो नथी। કેમ કે પોતાના સમુદાયને અને પારકા સમુદાયને શત્રુઓને પણ વશ કરવાના છે, માત્ર ખાલી ધન સંપત્તિથી એ વશ ના થઈ શકે કે પોતાની પાસે ઘણી ધન સંપત્તિ છે તો એનાથી પોતાનો સમુદાય
અને બહારનો સમુદાય પાર્ક વડે જે શત્રુ હોય તે પણ એને વશ કરવા માટે દંડ જરૂરી છે। એ તો કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં ચાણી કે કહ્યું છે સામ દામ દંડ અને ભેદ દરેકને અપનાવવા પડે છે। પહેલા સમજાવીએ આપણે કંઈ પણ કોઈને ભૂલ થઈ તો પહેલા આપણે સમજાવીએ છીએ સામ દામ દંડ અને ભેદ એમાં દંડ એ મહત્વનો કહ્યો છે। ત્યારે આપણે એને સમજાવીએ છીએ અથવા એનું મૂલ્ય આપણે કરીએ છીએ અથવા એનું મૂલ્ય આપીને આપણે એને સમજાવીએ છીએ અને નથી સમજતો હજુ તો દંડ જરૂરી છે એને સજા થવી જ જોઈએ અને ભેદ એનો કંઈક ને કંઈક રહસ્ય હોય એ આપણે જાણીએ છીએ એ પ્રમાણેને દંડ કરે એટલે દંડ મહત્વનો કહેવાય છે એટલે ચારે ચાર જરૂરી છે। હવે આગળ વાત કરીએ આપણે જે સામ દામ દંડ ભેદ પ્રમાણેમાં દંડ જે મહત્વનો છે તો દંડ એટલે કે દંડ નીતિ જે અહીંયા એક વિદ્યા છે એ વિદ્યા જે આપણે પ્રાપ્ત કરવાની છે અને એને અપનાવવાની છે અને એનાથી રાજા કેટલો સફળ થાય છે એને આજે આપણે સમજવાનું છે। તો સૌપ્રથમ દરેક પૂર્વ આચાર્યના મત કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં ચાર વિદ્યાઓ જે દર્શાવી તે ચારે વિદ્યાઓનું મહત્વ દર્શાવ્યું। આંમિક સિદ્ધિ દ્વારા લોકોનો જે ઉપકાર કરે છે આંમિક સિદ્ધિ પોતાના વિચારને નિપુણતાને સંપન્ન કરે છે અને ત્રણ વેદથી આખો એક સમાજ પ્રસન્ન રહે છે અને ક્યારેય દુઃખી થતો નથી અને કૃષિ કાર્ય પશુપાલન કે વેપાર વાણિજ્ય એટલે વાર્તાનામી જે વિદ્યા છે તો એનાથી આપણે બધું જ ધાન્ય અનાજ પશુ તાંબુ સોનું અથવા ઉદ્યોગ જે આપણને આપે છે આ બધું આપણને આપતી હોવાને કારણે એ વિદ્યા પણ કેવી છે લોકોનો ઉપકાર કરનારી છે અને હવે દંડ નીતિ કે જે ત્રણે માટે જરૂરી છે આર્મિક સિકી માટે ત્રય એટલે ત્રણ વેદ માટે અને વાર્તા માટે આ બધું જ બરાબર ત્યાં જળવાઈ રહે ધર્મ જળવાઈ રહે કૃષિ કાર્યને જે પણ મહેનત પરિશ્રમ જે કરે એના દ્વારા એ જે પણ પ્રાપ્ત કરે છે આ બધું જળવાઈ રહે તો એના માટે દંડ નીતિ આ ત્રણે માટે જરૂરી છે કે જે પણ પ્રાપ્ત કર્યું છે એનું રક્ષણ થાય એના માટે જરૂરી છે। તો આપણે આગળ પેલા અનુવાદ જોઈએ। હવે આગળ સાચ અલબ્ધ લાભાર્થા લબ્ધ પરિરક્ષણી રક્ષિત વિવર્ધની વૃદ્ધસ્ય તીર્થેષુ પ્રતિપાદની ચ સાચ ચ એટલે અને સા એટલે તે એટલે દંડ નીતિ સ્ત્રીલિંગ શબ્દ છે સા એટલે તે અને તે એટલે અને તે દંડ નીતિ અલબ્ધ એટલે અપ્રાપ્ત વસ્તુને જે વસ્તુ આપણે મેળવી શકતા નથી અપ્રાપ્ત વસ્તુને લાભાર્થા મેળવી આપનારી દંડ નીતિ છે એટલે આપણે જે પણ વસ્તુ આપણે પ્રાપ્ત કરી શકતા નથી આપણે કદાચ એનો ડર લાગે છે આપણે કોઈ વસ્તુ નથી પ્રાપ્ત કરી શકતા પણ દંડ નીતિ છે કદાચ જો કોઈ દુર્જન માણસ અડચણ રૂપે ત્યાં બને તો એ દુર્જન માણસને સજા થવાની છે એટલે સારો વ્યક્તિ એનો પોતાને જે વસ્તુ મળતી નથી ને એ વસ્તુ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશે એને એ વસ્તુ મળે છે। લબ્ધ પરિરક્ષણી લબ્ધ એટલે જે પ્રાપ્ત વસ્તુ છે જે પ્રાપ્ત થયેલું જે આપણને લાભ છે તે પ્રાપ્ત વસ્તુને રક્ષણ કરનારી છે જે પણ વસ્તુ આપણે પ્રાપ્ત કર્યું છે એનું રક્ષણ થાય છે દંડ નીતિને કારણે। રક્ષિત વિવર્ધની અને રક્ષાયેલ વસ્તુનું જે પણ રક્ષાયેલ જે આપણે જે વસ્તુ જે આપણે પ્રાપ્ત કરેલી છે એનું જે રક્ષણ થાય છે અને એમાં વૃદ્ધિ વધારો કરનારી વધનારી એટલે કે રક્ષિત વસ્તુને રક્ષાયેલ વસ્તુને વધારનારી વૃદ્ધસ્ય તીર્થેષુ પ્રતિપાદની ચ વૃદ્ધસ્ય એટલે વૃદ્ધોને અથવા વૃદ્ધિ પામેલાઓને તીર્થેષુ તીર્થરૂપ પવિત્ર સ્થળોમાં પ્રતિપાદની એટલે યોગ્ય રીતે પ્રસ્થાપિત કરી આપનારી છે। અને હવે નાનું વાક્ય જોઈએ પછી આગળ સમજાવું। તસ્યામ આયાત લોકયાત્રા તસ્યામ તેમાં લોકયાત્રા સ્ત્રીલિંગ શબ્દ છે એટલે તસ્યામ લોકયાત્રા તેમાં લોક વ્યવહાર આયાતા એટલે રહેલો છે તેમાં લોક વ્યવહાર રહેલો છે એટલે હવે સમજવા જેવું છે કે લોક વ્યવહાર આપણે જે વસ્તુ મેળવીએ છીએ એનું રક્ષણ થાય છે કંઈક એમાં વૃદ્ધિ કરીએ છીએ વધારો થાય છે એટલે એક વ્યવહાર જે લોક વ્યવહાર થાય છે લેવડ દેવડ થાય છે શાંતિપૂર્વક આપણે લેવડ દેવડ કરી શકીએ છીએ આપણને કોઈ જાતનો ડર નથી કેમ કે સારા વ્યક્તિ જ્યારે એક લોક વ્યવહારમાં જોડાયેલા છે અદલા બદલી વસ્તુ જે પણ રીતે આપે છે અને પોતાના જે લાભ પ્રાપ્ત કરે છે
એની પાછળનું કારણ કે દંડ નીતિ મહત્વની છે, જેમાં દુર્જન માણસ કદાચ ખરાબ માણસ જ્યારે વચ્ચે પડે છે તો પછી એને સજા થાય છે, અને સજા થાય એટલે બીજો દુર્જન માણસ ખરાબ માણસ કે જેને મહેનત નથી કરવી અને મફતને લેવાની ગણતરી એ નહીં પડે. અગિયાર પાઠ પૃથ્વી ચરિતમ પાઠ તમે સમજી ગયા હોય તો કે અંગ નામનો રાજા સારો હતો, ધર્મનિષ્ઠ હતો અને ધર્મનિષ્ઠ પ્રમાણે એ પ્રજાઓના સુખ માટે વિચારતો હતો, અને પ્રજાઓના સુખ માટે જ્યારે વિચારતો ત્યારે કદાચ કોઈ ખરાબ માણસ હોય દુર્જન માણસ હોય તો એને સજા કરતો, પણ એનો પુત્ર વેન શું કરતો? જ્યારે વેન રાજા બને છે ત્યારે દુર્જન માણસનો સત્કાર થવા લાગ્યો, ફરો તમે જેમ તમે યોગ્ય લાગે, કોઈ નિયમ નહીં, ધર્મ ન થવો જોઈએ. અને ધર્મનો નાશ થવા લાગ્યો ત્યારે એમને દુષ્કાળ પડ્યો, ચોરીનું પ્રમાણ વધી ગયું, સજ્જન માણસ પાસે જે ધન ધાન્ય હતા એનું રક્ષણ થતું ન હતું, દુર્જનો ત્યાં લઈ જતા હતા, ચોરી કરીને લઈ જતા હતા, કેમ કે વેન નામનો રાજા છે દંડ નીતિને અપનાવતો ન હતો કે ખરાબ માણસને સજા આપી સારા વ્યક્તિને જે ધન ધાન્ય જે છે એનું રક્ષણ થાય, આવું રાજા વિચારતો ન હતો. ધીમે ધીમે આ પૃથ્વીનો નાશ થવા લાગે એ પહેલા ઋષિ મુનિએ શું કર્યું, એને દંડિત કર્યો અને મારી નાખ્યો, કેમ કે આવા રાજાઓ જો રહેશે તો ધર્મનો નાશ થશે, અધર્મ ફેલાઈ જશે, એટલે ધર્મના રક્ષણ માટે દંડ નીતિ મહત્વની છે. રાજનીતિમાં રાજાએ સફળ થવું હોય તો એને દંડ નીતિ અપનાવી જોઈએ. તો આ પ્રમાણે જે આપણે સમજી ગયા કે દંડ નીતિને કારણે જે અપ્રાપ્ત વસ્તુને મેળવી આપનારી, જે વસ્તુ આપણને મળવી મુશ્કેલ છે તો એ મળે છે, અને જે વસ્તુ મળે છે એનું રક્ષણ થાય છે, અને જે રક્ષાયેલી જે વસ્તુ છે એમાં વૃદ્ધિ થાય છે, એટલે આપણું જે ધન ધાન્ય જે છે એ પ્રમાણે જળવાઈ રહે છે, અને આપણને કોઈ એના પર ડર પણ રહેવાનો નથી કે જે ચોરી કરનાર વ્યક્તિ જે ખરાબ વ્યક્તિ છે તો એને સજા થવાની છે. દંડ નીતિ ની વાત હવે રાજા માટે કરી આગળ જોઈએ, અને ત્યારે એમ કહેવાય કે લોક વ્યવહાર સંભવિત છે, બાકી જો દંડ નીતિ અપનાવના તો લોક વ્યવહાર અસંભવ નથી, શક્ય નથી કે લોક વ્યવહાર થાય, બધું બંધ થઈ જાય. આગળ તસ્માત લોક યાત્રાર્થી, તસ્માત તેથી લોક યાત્રાર્થી એટલે કે લોક પ્રજાના હિતને વિચાર કરનાર, તેથી પ્રજાના હિતનો વિચાર કરનાર રાજા, રાજા એ નિત્યમ ઉદ્યત દંડઃ, નિત્યમ સતત હંમેશા, ઉદ્યત દંડ એટલે દંડ આપવામાં સતત તૈયાર સ્યાત એટલે રહેવું જોઈએ. જો પ્રજાનું હિત ઈચ્છતો હોય તો પ્રજાના હિતનો વિચાર કરનાર રાજા એ દંડ આપવામાં સતત તૈયાર રહેવું જોઈએ. કોઈ પણ હોય, પોતાનો પાર્ક પોતાનો વ્યક્તિ હોય કે પાર્ક કોઈ પણ શત્રુ હોય, ગમે તે હોય, દંડ નીતિ પ્રમાણે જો રાજા ચાલે અને દંડને જે અપનાવે સતત ત્યાં દંડ આપવામાં તત્પર રહે તો જ એ રાજા સફળ થાય, બાકી કોઈ સફળ ન થાય. પણ એ પણ કહેવું કે અત્યારે જે આપણું રાજકારણ છે, જે રાજનેતાઓ છે, જે પ્રમાણે જે દંડ આપવામાં જે નિયમ આપેલા છે તો માત્ર પ્રજાને લાગુ ના પડે, એમને લાગુ પડે, પોતાને લાગુ પડે, કેમ કે ખાલી માત્ર ત્યાં એ કહેનાર વ્યક્તિ છે એટલે કંઈ છૂટો નથી, એ પ્રયોગમાં એને લેવાનું છે. એટલે આપણે અત્યારે જે આ સમય છે ને એ પ્રમાણે જોવા જઈએ તો નિર્દોષ વ્યક્તિને દંડ થાય છે, પણ જે ખોટા છે ને એ આનંદથી ફરે છે, એના માટે કોઈ સજા નથી. એટલે આમ કહેવા જાય કે જો રાજા એ એટલે કે જે અત્યારે આપણા રાજનેતાઓ છે એને સફળ થવું હોય તો યોગ્ય રીતે ધર્મનું રક્ષણ થાય, અને સાચા જે વ્યક્તિ છે જે સત્યના માર્ગે ધર્મના માર્ગે જે કામ કરે છે એમને ખોટી રીતે સજા ન થવી જોઈએ, ખોટી એમને સજા થાય છે. અને જે દુર્જન છે આ બેનનું જે રાજ્ય છે એના જેવું હમણાંથી થોડુંક આપણે જોઈએ તો એવું જ ચાલે છે, એમના માટે કોઈ નિયમ હોતા નથી, હકીકતમાં નિયમ દરેકને લાગુ પડે. તો રાજાએ સફળ થવું હોય તો હંમેશા દંડ આપવામાં તત્પર હોવો જોઈએ. સ્ત્રીનું રક્ષણ થતું, અત્યારે ઘણા બધા એવા પ્રશ્નો, સ્ત્રીનું રક્ષણ થતું નથી કોઈ જગ્યાએ, ધન સંપત્તિ આપણે એટલે કે જે રીતે અમુક વિસ્તાર એવા છે કે જ્યાં એ પ્રમાણેનો વિહાર પણ આપણે કરી શકતા નથી, થોડો ડર લાગે છે, સાચા વ્યક્તિ છે એ ખોટી રીતે પકડાય છે, સાચા વ્યક્તિને એને એને ધર્મના માર્ગે જવું હોય, સાચું કર્મ કરવા જવું હોય તો એ કરી શકતો નથી, એટલે આ બધું એક રાજા પર આધારિત છે.
तो राजनीति में आना व्यक्ति कौटिल्य अर्थशास्त्र एक बार अभ्यास करव जो इन्हें तो खबर पड़े कि आ राजनेता अपने बनी गया जो राजनीति में प्रवेश करो है तो पीछे आप काम शू करने मन भाव करने प्रजाओं सुख मे प्रजा हित ना विचार करने अहित ना विचार नहीं करने त्यारे धर्म नु रक्षण थशे त्यारे प्रजा सुखी थशे। चलो आगे जुए फरी एक बात अनीति एटले दंड नीति है अप्राप्त वस्तु ने मेळवी आपनारी प्राप्त वस्तु नु रक्षण करनारी अने रक्षायेल वस्तु ने वधारनारी अने वृद्धि पामेलाओने तीर्थरूप यात्रा स्थळो पर योग्य रीते प्रस्थापित करी आपनारी छे अने तेमां लोक व्यवहार रहेलो छे तेथी प्रजाना हितनो विचार करनार राजाए सतत दंड आपवामां तैयार रहेवू जोईए। चलो एक अनुवाद पछी आगळनो फकरो છેલ્લે મેં તમને ત્યાં અનુવાદ લખાવી દઉં ત્યાંની નીતિ એટલે ત્યાંની નીતિ એ દંડ નીતિ છે એટલે એ ફકરો ત્યાં પૂરો થશે બે બે ત્રણ ત્રણ વાક્ય જે આપણે એ પ્રમાણે હવે આગળનો ફકરો જોઈએ। અને તે એટલે કે દંડ નીતિ अप्राप्त वस्तु ने मेळवी आपनारी प्राप्त वस्तु नो रक्षण करनारी लाभ के वस्तु ने वधारनारी तेमज वृद्धि पामेला ने तीर्थरूप पवित्र स्थलों में योग्य रीते प्रस्थापित करी आपनारी छे तेमां लोक व्यवहार रहेलो छे तेथी प्रजाना हितनो विचार करना विचार करना राजाए दंड आपवामा सतत तैयार रहेवू जोईए। પૂર્વ થયેલા જે પણ ભીષ્મ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું છે યુધિષ્ઠિર છે અર્જુન છે બધા સારામાં સારા અર્થશાસ્ત્રીઓ હતા। અર્થશાસ્ત્ર એટલે જે ધરતી પર જે રહેલું છે જે પણ ધન છે એનું રક્ષણ કરવું એવા અર્થે એટલે કે જ્યારે એને એનું ખબર જ નથી પડતી કે ધરતી પર પ્રજા કે ધન જે છે એનું રક્ષણ કઈ રીતે થઈ શકે તો એ કઈ રીતે રાજનીતિમાં આવી શકે એના માટે સૌ પ્રથમ પહેલા એને અર્થશાસ્ત્રનું જ્ઞાન હોવું જોઈએ। ચલો આગળ જઈએ આપણે એટલે ઘણા બધા આપણે હજુ પણ અત્યારે અર્થશાસ્ત્રીઓ હોય છે કે જેના કારણે
एक सारा सारो एक आयोजन थी एना व्यवस्था थी एक अमुक कार्य सारा थता होय छे। राजा वार्तैया प्राप्ति न कोशेन, राजा वार्तैया એટલે राजा वार्ता वडे, वार्ता वडे એટલે कृषि कार्य पशुपालन અને વેપાર વાણિજ્ય વડે, प्राप्ति न कोशेन तृतीय भक्ति प्रमाण वार्तैया प्राप्ति न कोशेन तृतीय भक्ति शब्द आप रहे तो राजा वार्ता वडे प्राप्त धनराशि द्वारा कोश कोष એટલે धन નો ભંડાર तो प्राप्त धन राशि द्वारा એટલે धन નો જે ભંડાર છે એના દ્વારા प्रजाया प्रजामा प्रस्थापितेन दंडेन प्रस्थापितेन એટલે प्रस्थापित नियत કરેલા धन થી दंडेन અને दंड થી नियत કરેલા જે धन થી અને दंड થી स्वपक्षम परपक्षम च वशी करोति स्वपक्षम પોતાના पक्ष ने પોતાના સમુદાય ને परपक्षम पारका समुदाय ने वशी करोति वश કરે છે। હવે એ રાજા વાર્તા વડે એટલે જે કૃષિ કાર્ય પશુપાલન અને જે વેપાર વાણિજ્ય થાય છે એના દ્વારા જે પણ એમને ધન ભંડાર જે ભેગો કર્યો છે કૃષિ કાર્ય દ્વારા પશુપાલન દ્વારા જે જેને પ્રજા દ્વારા અમુક ત્યાં ધન ત્યાં નિયત કર્યો એ પ્રમાણે ધન લેવામાં આવે છે કે જેથી કરીને રાજ્ય માટે નો વપરાશ કરી શકાય કે ક્યાંક એવો દુષ્કાળ પડે છે ત્યારે અનાજનો સંગ્રહ કરેલો હોય તો એવા સમયે પ્રજા માટે કામ આવી શકે तो ये प्राप्त वार्ता वडे जे पण उद्योग द्वारा ज्यांथी एल वार्ता वडे जे पण धनराशि जे भंडार भेगो कर्यो छे एना द्वारा प्रजामा नियत करेला धन थी अने दंड थी ये पोताना पक्ष ने अने पारका पक्ष ने वश करी सके। बाकी राजा शुं करी सके? राजा ए दंड जे नक्की कर्यो छे एटले कदाच कोई खोटी रीते त्यां ए धन थी धन नो खोटी रीते त्यां उपयोग करे छे अथवा कोई धन त्यां मफत त्यां लई रहे चोरी करे छे तो एने सजा थवी जोईए। पछी ए पोतानो होय के पारको होय पोताना संबंधी सगा सबने राजानो पोतानो भाई केम नथी एनी पत्नी केम नथी? रामायणमां जो अमुक अमुक राज्यनी जे व्यवस्था करेली छे रामे पोतानी पत्नीनो प्रजाए कह्युं प्रजा दुखी छे एना कारणे प्रजा ने प्रश्न उभो थयो छे सीता नो त्याग कर दीधो अत्यारे तो धन संपत्ति भेगी ज करवानी वात करवानी प्रजा नो थावी थाय तो अहींया जे वात छे ए प्रमाणे के पोतानो पक्ष नो होय एटले पोतानो होय के पछी पारको होय एटले के शत्रु होय कोई पण होय दरेक ने वश क्यारे करी शकाय? आपणे आ आखा समाज देश नी वात नथी करी, आपणे एक परिवार नी वात करीए। परिवार नो पोतानो पक्ष ने एक नियत करेला धन थी अने दंड थी इनके परिवार में कदाच कोई घर में अंदर अंदर हो कोई चोरी करे अथवा त्या कोई खराब प्रवृत्ति कदाच बाहर द्वारा करी हो तो एनी सजा तो थवी जो है तो ज आप एक परिवार एक ना हेठ जे पण होय गृहस्थ जीवन जीवा जे व्यक्ति धन कमाय छे एना हेठ आ बधा ये रहे किम के दरेक माटे घर में सामान्य परिवार में नाना नाना नियम तो एनो जीव होय ते तो ज बाळको में सारा संस्कारो आवे छे खुला मुकी दे मन फावे तमे करो तो ये बाड़क शु बने खराब में खराब प्रवृत्ति करनारे बने पर नियत करेला पहले थी दंड थी धन थी ए प्रमाणे बाड़क ने त्यां काबू में राखे अने ज्यारे मोटो थाय तो ये महान बने ये कोई राक्षस नहीं बने एटले अहींया जे कीधुं ए दंड नीति जे छे ने दरेक में महत्वनी छे। तो राजा माने खास कहे के राजाए सफल थवुं होय तो राजा वार्ता वडे प्राप्त धन राशि द्वारा प्रजा में नियत करेला धन थी अने दंड थी पोताना समुदाय ने अने पारका समुदाय ने वश करे छे। अछेलो एक फकरो है कि कोनी पासेथी कई विद्या प्राप्त करवी जोईए एने समझवानी छे। तो आगळनो फकरो राजा वार्ता वडे तो હવે જે આપણે જોઈ ગયા એ પ્રમાણે કે જ્યાં રાજા વાર્તા વડે પ્રાપ્ત ધન રાશિ દ્વારા પ્રજામાં નિયત કરેલા ધન થી અને દંડ થી પોતાના સમુદાયને અને પારકા સમુદાયને શું કરે છે વશ કરે છે તો હવે એ પછી આગળ અનુવાદમાં જે આગળનો ફકરો એ પછીનો આ ફકરો તો હવે જે આપણે ફકરો સમજવાનો છે એ ચાર વિધિઓ
तो चार विद्याओं अन्वेक्षिकी विद्या, त्रय विद्या, वार्ता विद्या और दंडनीति विद्या कोनी पासे थी प्राप्त करनी जोईए, कोनी पासे थी आ सीखवी जोईए। तो अन्वेक्षिकी और त्रय जैसे ये धर्म अधर्म कर्तव्य अकर्तव्य योग्य अयोग्य माटे छे, तो एमा जे जानकार है सारो जे विद्वान छे एनी पासे थी आपणे प्राप्त करनी जोईए। वार्ता नामनी विद्या है, तो वार्ता नामनी विद्या में कृषि कार्य, पशुपालन के अथवा कोई पण व्यापार वणज में जे जे पण आगळ पड़तो है एमां ए पोते निपुण है, होशियार है, तो ये आपणे एनी पासेथी शीखवी जोईए। अने दंडनीति जे उपदेश करनार है अने एनुं ए पोते पालन करनार है, एटले के जे प्रयोगमां ए पोते पण ए नियमनुं पालन करनार है, एवा व्यक्ति पासेथी ए प्राप्त करवी जोईए। तो चलो फक्त आपणे जोईए हवे आगळ आन्विक्षिकी त्रयीच विद्यामां, आन्विक्षिकी त्रयीम विद्यामां एटले के आन्विक्षिकी अने त्रण वेद अथवा त्रय विद्याने शिष्टेभ्यः युपयुञ्जितः, युपयुञ्जितः एटले मेळवी जोईए, शीखवी जोईए, प्राप्त करवी जोईए। तो अहींया ए उपयुञ्जितः शब्द क्रियापद दरेकमां आवशे। सर्वप्रथम आन्विक्षिकी विद्या अने त्रय विद्या शिष्टेभ्य शिष्ट प्रबुद्ध लोको पासेथी प्राप्त करवी जोईए। जे महान विद्वान छे, जे जानकार छे, धर्म कोने केवाय अधर्म कोने केवाय ए जे त्रणेय वेदोने जाणे छे, वेदोना जे जानकार छे एवा विद्वानो जे छे प्रबुद्ध बुद्धिशाळी माणसो छे विद्वानो, एनी पासेथी आन्विक्षिकी अने त्रय ए विद्या जाणवी जोईए। वार्ता में अध्यक्ष व्यह युपयुंजित, वार्ता ने अध्यक्ष व्यह एटले के अग्रेसर लोको पासे थी जे आगळ पड़ता है, तो एवा अग्रेसर लोको पासे थी उपयुंजित एटले प्राप्त करवी जोईए। कृषि कार्य नी बाबत में, खेती काम नी बाबत में, पशुओनो पालन कई रीते करवो अने व्यापार वाणिज्य बाबत में जे व्यवहार, जे व्यापार नी बाबत में जे व्यवहार रहेलो है, कोई पण जे धंधा है अग्रेसर माणस जे खेडूत क्यारे खेती करी शकाय, क्यारे अनाज वावी शकाय, क्यारे अनाज लई शकाय, कया समय कई ऋतु में शुं भवाय छे, આ બધી માહિતી એની પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ। એટલે કોઈ પણ વ્યવસાયની બાબતમાં જ્યારે એમાં આપણને કંઈ જ ખબર નથી પડતી, ત્યારે એમાં જે અગ્રેસર જે આગળ પડતો જે વ્યક્તિ છે એની પાસેથી આ વિદ્યા એટલે વાર્તા નામની વિદ્યાને પ્રાપ્ત કરવી જોઈએ। છેલ્લે દંડનીતિ, દંડનીતિને વક્તૃ પ્રયોક્તૃભ્યઃ, વક્તૃ એટલે વક્તા, પોતે જે પ્રવચન કરનાર છે તે, ઉપદેશ કરનાર છે તે, પ્રયોક્તૃભ્યઃ અને એ પ્રવચન અથવા એમાં પ્રયોગમાં જે કુશળ છે તેવા વ્યક્તિ પાસેથી ઉપયુંજિત એટલે પ્રાપ્ત કરવી જોઈએ। દંડ નીતિ એટલે કે જે દંડ નીતિ બાબતમાં જે પ્રવચનમાં જે કુશળ છે એટલે જે ઉપદેશ કરનાર છે કે આ પ્રમાણે દુર્જન માણસ ખરાબ વ્યક્તિને સજા થવી જોઈએ, પણ એનું એ પોતે પાલન કરનાર પણ હોવો જોઈએ, એમાં એ પ્રયોગમાં પણ એ કુશળ હોવો જોઈએ, ત્યારે એ દંડનીતિ એની પાસેથી આપણે પ્રાપ્ત કરવી જોઈએ। માત્ર કહેનાર વ્યક્તિ છે અને એનું પાલન નથી કરતો તો એનો કોઈ અર્થ ખરો? તો એવા વ્યક્તિ પાસેથી નહીં, પણ કયા વ્યક્તિ પાસેથી આપણે દંડનીતિ શીખવી જોઈએ કે જે પ્રવચનમાં જે ઉપદેશ કરનાર છે અને પ્રયોગમાં જે કુશળ છે, એટલે ઉપદેશ જે કહેનાર છે એ ઉપદેશને વ્યવહારમાં લાવનાર જે વ્યક્તિ છે, તો એવા પાસેથી આપણે આ ધન નીતિ પ્રાપ્ત કરવી જોઈએ। આમ રીતે ચાર વિદ્યાઓ કોની પાસેથી પ્રાપ્ત કરવી, આન્વિક્ષિકી અને ત્રય એટલે કે જેમાં ધર્મ અધર્મ યોગ્ય અયોગ્યની જે વાત થઈ છે, તો એ બાબત આપણે હર હંમેશા મહાન બુદ્ધિશાળી વ્યક્તિ પાસેથી કે જે ત્રણેય વેદોના જાણકાર છે એની પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ। અને વાર્તાને એટલે વ્યવસાયની બાબતમાં જે જે પણ ઉદ્યોગ આપણને જે અપાવે છે એ વાર્તા નામની વિદ્યામાં જે અગ્રેસર જે માણસ હોય એ વ્યક્તિ પાસેથી આપણે એ વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ। અને દંડ નીતિમાં દંડના જે નિયમ છે, જે નિયત કરેલા જે દંડ છે
જે કહેનાર જે છે ઉપદેશ કરનાર છે ને એ ઉપદેશને વ્યવહારમાં એ પોતે પણ લાવે છે તો એવા વ્યક્તિ પાસેથી આપણે જ્ઞાન નીતિ શીખવી જોઈએ તો હવે છેલ્લો વાક્યનો અનુવાદ આપણે લખી લઈએ અહીંયા પાઠ પૂરો કરીએ જે ચાર વિધિઓને સારી રીતે જે કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં જે સમજાવી છે ભલે પાઠ નાનો છે પણ સમજવા માટે જીવનમાં ઉપયોગી ગણો છે અને બસ મારે તમને છેલ્લે એટલું કહેવું કે કૌટિલ્ય અર્થશાસ્ત્ર અને એક ભગવદ્ ગીતા જો આ જાણતા હોય ને એને જેને વાંચેલી હોય ને તો એના જીવનમાં ક્યારે કોઈ દુઃખનો પ્રશ્ન ઉભો ના થાય કોઈ સંકટ ના આવે કેમકે જીવનમાં પણ આપણે એક સારું એક આયોજનથી વિચારીને કાર્ય કરવાનું છે શાંતિથી સંતોષથી અને હર હંમેશા ક્યાંય આપણે કોઈનું ખરાબ નહીં દરેકનું હિત ઈચ્છતા જ હંમેશા કામ કરતા હોઈએ છીએ તો જે ભગવદ્ ગીતામાં જે કર્મ જ્ઞાન અને ભક્તિની જે વાત થઈ છે એ પ્રમાણે કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં રાજનીતિની બાબતમાં કે રાજ્ય આપણે કઈ રીતે બરાબર સંભાળી શકીએ છીએ એની જે વાત થઈ છે બસ આ જીવનમાં બે ગ્રંથ બહુ જરૂરી છે ચાલો તો હવે અહીંયા એક છેલ્લા પ્રકરણનો અનુવાદ લખી લઈએ છેલ્લે જે ફકરો જે હતો કે જે દંડનીતિની બાબતમાં તો દંડનીતિની બાબતમાં આપણે જે સમજાવ્યું પ્રમાણે કે જે વસ્તુ આપણે મેળવી છે એનું સરસ એને સારી રીતે રક્ષણ થાય અને એમાં વૃદ્ધિ થાય તો રાજાએ પણ આના માટે સતત તૈયાર એટલે કે દંડ આપવામાં તૈયાર રહેવું જોઈએ તો રાજા માટે રાજનીતિમાં સફળ થવું હોય તો એના માટે એને દંડ આપવામાં સતત તૈયાર રહેવું જોઈએ અને જે પણ વાર્તા નામની જે વિદ્યા એનાથી જે પણ આપણે ધન પ્રાપ્ત થાય છે અને દંડથી પોતાનો સમુદાય હોય કે બાળકો સમુદાય હોય એને હર હંમેશા પોતે વશ કરી શકે છે છેલ્લે હવે કોની પાસેથી વિદ્યા પ્રાપ્ત કરવી છે આમિક શીખી અને ત્રય વિદ્યાને ત્રય વિદ્યા તેણે શિષ્ટ પ્રબુદ્ધ લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ વાર્તાને અગ્રેસર લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ અને દંડ નીતિને પ્રવચન અને પ્રયોગમાં કુશળ એવા લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ પ્રવચન કે પ્રયોગમાં કુશળ હોય જે ઉપદેશ કરનાર છે અને ઉપદેશને વ્યવહારમાં લાવનાર છે એવા વ્યક્તિ પાસેથી એવા લોકો પાસેથી પ્રાપ્ત કરવી જોઈએ છેલ્લે જે વાક્યનો અનુવાદ છે એમાં જે ત્રણે ત્રણ ક્રિયાપદો એક સરખા છે તો તમે પ્રાપ્ત કરવી જોઈએ કદાચ વારંવાર અલગ હોય તો પણ ચાલે સારું તો અહીંયા હું પાઠનો અનુવાદ પૂર્ણ કરું છું સૌ પ્રથમ જે પૂર્વ થઈ ગયેલા આચાર્યના મત એ સિવાય આગળ આપણે જોઈ ગયા ચારે વિદ્યાઓનું મહત્વ કે જે લોકો પર કેવો ઉપકાર કરનાર છે લોકોને જે પ્રસન્ન રાખનાર છે ક્યારે એમને દુઃખ ન પડે એ બાબતથી એ ચાર વિદ્યાઓ જે છે
ये चार विद्याओं नो महत्व शू छे एमे खास दंड नीति जे आपने समझाई छे अने एना थी ज आ त्रणे विद्याओं जे रक्षण थाय छे अने ये चार विद्याओं कोनी पासे थी शीखवी जोईए कोनी पासे थी आ प्राप्त करवी जोईए कि जे विद्याओं मां जे अग्रेसर होय जे जे विद्या छे चार चार એમાં જે મહાન હોય એવા મહાપુરુષના માર્ગે આપણે ચાલવું જોઈએ. હવે આપણે આગળ જોઈએ સ્વાધ્યાય. તો આ પાઠનો અનુવાદ જે પણ સંસ્કૃત જે શબ્દો અમુક છે સામે ટિપ્પણી વિભાગમાં તમે જોઈ શકો છો, ન ખ્યાલ આવે તો બાકી જે તમને સમજાવ્યું એ પ્રમાણે. અને ચાર વિદ્યાઓનો મેં તમને અર્થ શરૂઆતમાં લખાયો છે એને સમજવાનો છે અને પાઠનો અનુવાદ તૈયાર કરવાનો છે. સાથે આપણે સ્વાધ્યાય પણ તૈયાર કરવાનો છે. તો સ્વાધ્યાયમાં પ્રશ્ન એક સંસ્કૃતના પ્રશ્નો અનુવાદ બાકી હોય તો એ પૂર્ણ કરે. સ્વાધ્યાયમાં સંસ્કૃતના પ્રશ્નો પહેલા જોઈએ આપણે. ત્રયમ કે વેદાઃ સમાવિષ્ટા સંતિ, એટલે કે ત્રણ વેદમાં કેટલા વેદો સમાયેલા છે, કયા ત્યાં વેદો સમાયેલા છે. તો ત્રણ વેદો, પણ ત્રણ વેદો કયા છે? તો ત્રયમ એટલે ત્રણ વેદમાં, ત્રણમાં કે વેદાઃ, તો એની જગ્યાએ આપણે લખવાનું છે ત્રયઃ વેદાઃ, અથવા આપણે જે લખવું હોય ત્રયઃ કે વેદાઃ, ત્રયઃ વેદાઃ એમાં લખી શકીએ છીએ ઋગ્વેદઃ યજુર્વેદઃ સામવેદઃ ચ સમાવિષ્ટા સંતિ. ત્રયયામ ત્રયઃ વેદા ઋગ્વેદ યજુર્વેદ સામવેદઃ ચ સમાવિષ્ટા સંતિ. કા વિદ્યા લોકસ્ય ઉપકરોતિ, કઈ વિદ્યા લોકોનો ઉપકાર કરનારી છે? તો સૌપ્રથમ પહેલા જ આપણે સમજી ગયા આમિક્ષિકી વિદ્યા. આમિક્ષિકી વિદ્યા લોકસ્ય ઉપકરોતિ, કિદૃશ લોક પ્રસિદ્ધિ, કેવો સમાજ ત્યાં એ પ્રસન્ન રહે છે. તો ત્રણ વડે એટલે કે ત્રણ વેદો વડે જે રક્ષાયેલ છે તે એટલે કે ત્રયયા, અથવા આપણે લઈએ તો ત્રિભી વેદેહે, તૃતીય ભક્તિ બહુવચન પ્રમાણે ત્રયયા એટલે ત્રણ વડે, અથવા કે ત્રિભી વેદે એટલે ત્રણ વેદો વડે માં ઋગ્વેદ યજુર્વેદ સામવેદાહ ચ રક્ષિત, રક્ષિત લોક પ્રસિદ્ધતિ એટલે કે સમાજ પ્રસન્ન રહે છે. આ ત્રણ વેદો વડે રક્ષાયેલ સમાજ પ્રસન્ન રહે છે. દંડ કિદૃશ પ્રોક્ત, દંડ કેવો કહ્યો છે? તો દંડ આમિક્ષિકી ત્રય વાર્તાના યોગ કેમ સાધનઃ ઉપયોજિત. તો વાર્તા જે વિદ્યા છે એ કોની પાસે આપણે પ્રાપ્ત કરવી જોઈએ? અધ્યક્ષ એટલે કે અગ્રેસર જે લોકો એની પાસેથી. તો કે બે ની જગ્યાએ અધ્યક્ષ આગળ જોઈએ. પ્રશ્ન બે વિકલ્પો, એટલે અહીંયા જે સંસ્કૃતના પ્રશ્નો છે સંસ્કૃત માટે અથવા વિકલ્પો માટે પણ આવી શકે, એટલે અમુક જે પ્રશ્નો આપણે એક એક શબ્દોમાં જ એના જવાબ મોવાઈ જઈએ. વિકલ્પ પ્રશ્નમાં જોઈએ તો માનવ ઇતિશ્ય ક અર્થ, માનવનો અર્થ થાય છે મનુષ્ય, મનુના શિષ્યો એટલે માનવ,
પહેલો જવાબ કૌટિલ્ય નામ કહ કૌટિલ્ય નામ ચાણક્ય એટલે બીજો જવાબ ચાણક્ય ઉદ્યત દંડહ કસ્ય વિશેષણ અસ્તિ ઉદ્યત દંડ આપણો સતત તૈયાર રહેનાર એટલે એ વિશેષણ કોના માટે છે રાજા માટે છે તે નૃપસ્ય પહેલો જવાબ રાજા કેમ વસી કરોતિ રાજા શું ત્યાં એ કોને વસ કરે છે સ્વપક્ષમ પરપક્ષમ ચ ત્રીજો જવાબ જવાબ આવશે લોક જન અને પ્રજાની લોક એટલે આખું એક સંસાર થાય આખું જગત થાય લોક બીજામાં કૃષિ પશુપાલીએ વાણિજ્ય ચ વાર્તા એટલે વાર્તા નામની આ વિદ્યા કહેવાય છે તસ્યામ આયત તેમાં શું રહેલો છે લોક યાત્રા એટલે લોક વ્યવહાર રહેલો છે લોક યાત્રા તો એક થી ત્રણ પ્રશ્નો આપણે હેતુલક્ષી પ્રશ્નો માટે સમજી ગયા હવે આપણે જોઈએ ગુજરાતી પ્રશ્નો અને આગળ સસંદર્ભ વિરણાત્મકનો માતૃભાષામાં જવાબ આપો જો અનુવાદ આવડે છે તો ગુજરાતી પ્રશ્નનો જવાબ આપણા માટે સહેલા છે બ્રહાસ્પતિના મતે વિદ્યાઓ કેટલી છે બે તેમના નામ તો વાર્તા અને દંડ નીતિ કેમ કે બ્રહાસ્પતિઓના મતે બે જ વિદ્યા છે બધાય જે મત દર્શાવે એમાં બે વિદ્યાના નામમાં વાર્તા અને દંડ નીતિ ઉષ્ણસ તરીકે કોણ ઓળખાય છે દૈત્ય ગુરુ શુક્રાચાર્ય ઉષ્ણસ તરીકે ઓળખાય છે અને એમના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ અથવા એમના શિષ્યો ઉષ્ણસ તરીકે ઓળખાય છે વાર્તા એટલે શું તો વાર્તા એટલે કૃષિ કાર્ય પશુપાલન અને વેપાર વર્ણન છે દંડ દ્વારા કોનું રક્ષણ થાય છે દંડ નીતિ અપનાવે તો કોનું રક્ષણ થાય છે નિર અપરાધી પ્રજાઓ જે અપરાધ નથી કરતા તેવા એટલે નિર અપરાધી પ્રજાઓનું રક્ષણ થાય છે રાજા કેવો હોવો જોઈએ તો રાજા હંમેશા પ્રજાઓના હિતનો વિચાર કરનાર અને દંડ આપવામાં સતત તત્પર હોવો જોઈએ આણ્વિક શિખ કોની પાસેથી શીખવી જોઈએ તો આણ્વિક શિખી વિદ્યા શિષ્ટ પ્રબુદ્ધ લોકો પાસેથી શીખવી જોઈએ બધા પ્રશ્નો એકદમ સહેલા છે અને નાના છે ચલો આગળ પ્રશ્ન પાંચમો જોઈએ વિરણાત્મક નોંધ આણ્વિક શિખી સ્વપક્ષ પરપક્ષો અને ચતુર્થ વિદ્યા તો આણ્વિકશી વિદ્યાનો અર્થ વિરણાત્મક ટૂંક નોંધ આપણે ચાર પાંચ લીટી લખવાની હોય છે તો આણ્વિકશી વિદ્યાનો અર્થ શું થાય છે ધર્મ અધર્મ ન્યાય અન્યાય સબળ નિર્બળ વગેરે પાસાઓનું બરાબર પરીક્ષણ કર્યા પછી સત્ય દર્શન કરીએ અથવા સત્યને સિદ્ધ કરીએ છીએ એવી સત્ય સિદ્ધ કરી આપતી એક પ્રકારની વિદ્યા એટલે આણ્વિકશી કહેવાય છે અથવા એને તર્ક અથવા હેતુ વિદ્યા પણ કહે છે આગળ વિશેષમાં આણ્વિકશીનો અર્થ આપેલો છે પછી આગળ તર્ક વિદ્યા હેતુ વિદ્યા પણ એને કહી શકાય એ પણ આપણે લખી શકીએ છીએ સ્વપક્ષ પરપક્ષ સ્વપક્ષ એટલે પોતાનો પક્ષ પોતાનો સમુદાય પરપક્ષ એટલે પારકો સમુદાય એટલે શત્રુ વગેરે તો આમાં પોતાના પક્ષને અને પારકા પક્ષને વશમાં કઈ રીતે રાખી શકાય છે રાજા પોતાના ત્યાં પોતાના સમુદાય અને પારકા સમુદાયને જે વશ રાખે છે તો એ ત્રણેય આગળ જોઈએ એમાં સામે વિશેષમાં પાંચમા ક્રમે આપેલું છે રાજા વાર્તા નામની વિદ્યાના ઉપયોગથી ધન મેળવે છે અને એ ધન દ્વારા આત્મીય લોકો કે પોતાની પ્રજા અથવા સ્વપક્ષને વશમાં રાખે છે જ્યારે દંડ નીતિ નામની વિદ્યાના ઉપયોગથી શત્રુઓના સમુદાયને એટલે પારકા સમુદાયને પરપક્ષને વશમાં રાખે છે આમ અહીં રાજાને માટે વાર્તા અને દંડ નીતિ બંને મહત્વના છે એમ જણાવવામાં આવ્યું છે એટલે સ્વપક્ષ પરપક્ષોમાં આપણે એ લખવાનું રહે ચતસ્રોહ વિદ્યા ચાર વિદ્યાઓ કૌટિલ્ય અથવા ચાણક્યએ કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં ચાર વિદ્યા કહે છે આણ્વિકશિખી દરેકનો અર્થ મેં તમને શરૂઆતમાં જે ચાર શબ્દાર્થ લખાયા છે ચાર વિદ્યાનો અર્થ લખાયો એ રીતે તમારે લખવાનું રહેશે ખાલી માત્ર નામ નહીં આણ્વિકશિખી એટલે યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા વાર્તા કૃષિ કાર્ય પશુપાલન અને વેપાર વાણિજ્ય ત્રય અથવા એને ક્રમ પ્રમાણે આપણે લઈએ તો આણ્વિકશિખી પછી ત્રય આવશે પછી વાર્તા આવશે
ત્રય એટલે ત્રણ વેદ ઋગ્વેદ યજુર્વેદ અને સામવેદ પછી વાર્તા અને ચોથા ક્રમે દંડ નીતિ એટલે કે જે અપરાધીને સજા આપવાની એક નીતિ એટલે દંડ નીતિ એ ચારે ચાર અર્થ તમારે ક્રમ પ્રમાણે લખવાના રહેશે સસંદર્ભ સમજૂતી આપો એટલે સૌપ્રથમ જે પણ વાક્ય પંક્તિ પૂછાય છે જે વાક્ય પૂછાય તો એ વાક્યનો પહેલા આપણે અનુવાદ કરવાનો છે પછી એ વાક્ય પર આધારિત આપણે એની સમજૂતી આપવાની તો સૌપ્રથમ પહેલા આપણે ત્યાં એનો અર્થ જોઈએ ચતસ્રહ એવા વિદ્યા ઇતિ કૌટિલ્ય ચાર જ વિદ્યા છે એમ કૌટિલ્ય કહે છે તો આગળ પણ મેં વિવરણાત્મક નોંધો મેં તમને સમજાવ્યો એટલે એ રીતે આપણે લખવાનું થશે પણ અહીંયા સ સંદર્ભ છે એટલે પહેલા આપણે પ્રસ્તાવના તો કૌટિલ્ય અર્થશાસ્ત્રના પ્રથમ અધિકરણમાં ચતસ્રહ વિદ્યા પાઠ સંપાદિત કરવામાં આવ્યો છે આ પાઠમાંથી આ વાક્ય લેવામાં આવ્યું છે પછી જો પ્રસ્તાવનામાં એક બીજો ફકરો જે આપેલો છે સ સંદર્ભમાં ત્રણે ત્રણમાં તમે લખી જ દેવા પહેલા પ્રસ્તાવના કઈ રીતે લખવાની કૌટિલ્ય અર્થશાસ્ત્રના પ્રથમ અધિકરણમાં ચતસ્રહ વિદ્યા પાઠમાં આ વાક્ય લેવામાં આવ્યું છે આ ગ્રંથની શૈલી વિશિષ્ટ છે આમાં અમુક બાબતની ચર્ચામાં પ્રથમ તો પૂર્વ આચાર્યના જે વિષયના મતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને છેલ્લે આચાર્ય કૌટિલ્ય પોતાના મતને રજૂ કરે છે પ્રસ્તુત ગદ્યાંશમાં વિદ્યાઓની વિચારણા કરવામાં આવી છે આ પ્રસંગે પ્રથમ માનવ બ્રહસ્પતિ અને ઉષ્ણસ એ ત્રણ મતોને નોંધીને તે પછી કૌટિલ્ય પોતાનો મત રજૂ કર્યો છે જેમાં ચાર વિદ્યાઓ કહે છે અનિક્ષિકી ત્રય વાર્તા અને દંડ નીતિ ચારે ચારનો અર્થ લખવાનો અને પછી અંતમાં આમ આ રીતે આ ગ્રંથમાં કૌટિલ્યની પૂર્વેના રાજનીતિ શાસ્ત્ર નિષ્ણાંતોના મત પણ સુરક્ષિત રહી શક્યા છે આપેલો સંદર્ભ હવે જે મેં તમને જે ચાર વિદ્યાઓ જે લખવાની કહી વચ્ચે બાકી જે તમને જે વાત કરી પ્રસ્તાવના પછી જે બીજો ફકરો લેવાનો તો એ દરેકમાં સરખું આવશે ત્રણે ત્રણમાં સરખું આવશે આમાં ખાલી તમારે ચાર વિદ્યાઓના નામ લખીને એને અર્થ લખવાનો છે બીજામાં ત્રયયાહ હિ રક્ષિત ત્રણ વડે ખરેખર રક્ષાયેલ સમાજ પ્રસિદ્ધતિ ન સિદ્ધતિ પ્રસન્ન રહે છે અને દુઃખી થતો નથી તો પ્રસ્તુત વાક્ય જે છે એ કયા ગ્રંથમાંથી પછી એ ગ્રંથમાં પૂર્વ જે આચાર્ય જે મત આપ્યા કૌટિલ્ય પણ ચાર વિદ્યાઓનો જે મત ત્યાં દર્શાવે છે અને પછી ત્રણ વડે રક્ષાયેલ સમાજ પ્રસન્ન રહે છે અને દુઃખી થતો નથી તો એના વિશે તમારે સમજાવવાનું રહે કે ત્રણેય વેદોમાં નિર્દિષ્ટ કર્તવ્ય અકર્તવ્ય વિધિ નિષેધ પ્રમાણે વર્તન વ્યવહારયુક્ત સમાજ કે પ્રજા હંમેશા પ્રસન્ન રહે છે તેનો ક્યારે અકાળે વિનાશ થતો નથી કે આપત્તિ આવતી નથી અહીં સમાજ કે પ્રજાના રક્ષણ માટે વેદોની અનિવાર્યતા દર્શાવી છે અને વેદત્રયનું મહત્વ પ્રતિપાદિત કર્યું છે આમ અહીં ત્રણ વેદો વડે જે ધર્મ અધર્મ ન્યાય અન્યાય વડે પ્રજાઓનું સારી રીતે રક્ષણ થાય છે અને પ્રજા પ્રસન્ન રહે છે છેલ્લે રાજા નિત્યમાં ઉદ્ધિત દંડ સ્યાત રાજા હર હંમેશા દંડ આપવામાં તૈયાર રહેવો જોઈએ સતત દંડ આપવામાં તૈયાર રહેવો જોઈએ તો એમાં પ્રસ્તાવના ગ્રંથ કર્તા કૃતિ પછી જે પાઠમાં જે વાત થઈ મૂળ જે જેના મત દર્શાયા કૌટિલ્ય ચાર વિદ્યાઓ દર્શાવી એ ચાર વિદ્યાઓમાં દંડ નીતિ રાજા માટે વાર્તા અને દંડ નીતિ મહત્વના કહ્યા છે તો રાજાએ જો પોતાની રાજનીતિમાં સફળ થવું હોય તો એને હંમેશા દંડ નીતિ અપનાવી જોઈએ રાજા પોતાની નૈસર્ગિક પ્રતિભાથી રાજકાર્યમાં સફળ થતો હોય પણ જો તેને વધારે પ્રમાણમાં અને કાયમી ધોરણે સફળ થવું હોય તો તેણે વિદ્યાનો આશ્રય લેવો જોઈએ જેમાં વાર્તા અને દંડ નીતિ તો દંડ નીતિની બાબતમાં જે ઉપદેશ કરનાર છે અને ઉપદેશને વ્યવહારમાં લેનારની પાસેથી હંમેશા રાજાએ એ વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ અને એ પ્રમાણે પ્રજાઓમાં દંડ આપવામાં સતત તૈયાર રહેવો જોઈએ આમ રાજા વાર્તા અને દંડ નીતિ બે વિદ્યાઓને પ્રાપ્ત કરીને પછી જે પોતાની રાજ્યકાર્યમાં જે પણ એ સફળતા પ્રાપ્ત કરી શકે છે ચાલો તો અહીંયા 14મો પાઠ નો અનુવાદ એની પ્રસ્તાવના સમજી ગયા એ પ્રમાણે ટિપ્પણી વિભાગમાં જે આપેલા શબ્દો પણ એકવાર વાંચી લેજો જ્યાં જ્યાં શબ્દ અઘરો લાગે છે ત્યાં આપણે તૈયાર કરી શકીએ સ્વાધ્યાયમાં 1-3 પ્રશ્નોમાં જે આપણે સંસ્કૃત પ્રશ્નો વિકલ્પો અને ખાલી ગયા હેતુલક્ષી પ્રશ્નો માટે અત્યારે જે સમજાય એટલે તૈયાર થઈ ગયા છે ગુજરાતી પ્રશ્નો પણ એટલા સહેલા છે
કે એક જ વાર આપણે જેને વાંચીએ છે અને સમજીએ છે તો તૈયાર થઈ જાય એવા છે। પછી ઋણાત્મક ત્રણે ત્રણે તો પાઠમાં મેં સમજાવ્યું છે તમને, એટલે તો ત્રણ કે ચાર લીટી પ્રમાણે આપણે જે ટૂંકનો લખવાની થાય છે એ આપણે લખી શકીએ છીએ। સસંદર્ભમાં ત્રણેયનો અનુવાદ પ્રસ્તાવના એટલે કે ત્રણ ચાર લીટી સુધીમાં તો આપણે દરેકમાં સરખું જ લખીએ છીએ, પછી જે વાક્યમાં કહ્યું એનો અર્થ એની સમજૂતી આપણે આપવાની રહે છે। આ પ્રમાણે અહીંયા 14મો પાઠ પૂર્ણ કર્યો। સમીક્ષાત્મક નોંધ માટે કોઈ નોંધ આપેલી નથી, એટલે આપણે તૈયાર કરવાની સમીક્ષાત્મક નોંધ આમાં તૈયાર કરવાની થતી નથી। 14મો પાઠમાં ચાર વિદ્યાઓનું જે જ્ઞાન તમે પ્રાપ્ત કર્યું એ તમારા જીવન માટે પણ જરૂરી છે। જે જે બાબતમાં તમારે જે વિદ્યાની જરૂર પડે તો એવા અગ્રેસર લોકો પાસેથી એ વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ। તો અહીંયા હું પાઠ પૂર્ણ કરું છું। અસ્તુ।